हेलो फ्रेंड्स, वेलकम टू टीचिंग किशन यूट्यूब चैनल। तो आज थी आपणे एक नवा सब्जेक्ट नी शुरुआत करवा जई रह्या छे, ए छे कम्प्यूटर। आम तो मैं आखे आखू कम्प्यूटर छे ए आपणी आज यूट्यूब चैनल मां मैं चलावेलू छे, परंतु ए लाइव फॉर्म मां हतुं। तो अत्यारे तमे ए वीडियो जोशो तो बहु बोरिंग लागशे, केम? कारण के ए वखते डिजिटल बोर्ड हतुं नहीं, तो ए वखते हुं पीपीटी मां चलावतो हतो, नीचे हुं खूणा मां बेसीने बोलतो हतो, लखतो हतो। तो अत्यारे तमे ए वीडियो जोशो तो बहु बोरिंग लागशे, कारण के ए वखते मैं लाइव लीधा हता, साथे साथे बोलतो हतो, साथे साथे बधी वस्तु लखतो हतो। तो ए रेकॉर्डेड फॉर्म नी अंदर जोवामां मतलब के एटला सारा हता नहीं। तो मने थयुं के चलो आपणे फरीथी आखे आखुं जे कम्प्यूटर छे ए डिजिटल बोर्ड नी अंदर चलावीए। बीजी वस्तु के तमे कोई पण एग्जाम पकड़ी लो तो एग्जाम अनुसार कम्प्यूटर विषय में एक थी लईने 6-7 માર્ક્સ નું પૂછાય છે। તો આ સબ્જેક્ટને અવગણી શકાય એવો નથી, તો કમ્પ્યુટર વેરી વેરી મહત્વનો સબ્જેક્ટ છે। ઓકે, બીજી વસ્તુ કે કમ્પ્યુટર છે એ વસ્તુ આપણે ઓલરેડી ચલાવેલી છે, તો આપણે થોડા સ્પીડમાં જઈશું। સ્પીડમાં દેટ્સ મીન્સ કે આપણે જલ્દી જલ્દી પતાવી દઈશું, કારણ કે હજુ આપણે નવા સબ્જેક્ટની પણ શરૂઆત કરવાની છે, જીઓગ્રાફી હિસ્ટ્રી ચલાવવાની છે। तो फटाफट आपणे कम्प्यूटर छे रोजना एक के बे के त्रण लेक्चर मूकीने आपणे फटाफट आ कम्प्यूटर छे एने रिवाइज करी लईशुं, परंतु थोड़ू एडवांस जईशुं, जेथी आवनारी जे एक्जामो छे कोई पण एक्जाम तमे पकड़ी लो तो एनी अंदर आ कम्प्यूटर विषय छे ए काममां लागे। बीजी वस्तु के आ तमे सीरीज जोई लेशो आखे आखी, एना पछी तमारे कोई पण बुक पकड़वानी जरूर नहीं रहे, कोई पण बीजो वीडियो जोवानी पण जरूर नहीं रहे, आ मारी गेरंटी छे। કારણ કે મારું બેકગ્રાઉન્ડ છે કમ્પ્યુટર એન્જિનિયરિંગ, ઓકે, હું કમ્પ્યુટર એન્જિનિયર છું, તો ઓલરેડી મેં કમ્પ્યુટરને નજીકથી સમજેલો છું, બધી વસ્તુ મને ખબર છે। તો કમ્પ્યુટર છે હું તમને એટલું એડવાન્સ ફોર્મમાં ચલાવીશ કે કમ્પ્યુટર આખા જગતની અંદર જે કમ્પ્યુટર છે, અત્યારની જે ટેકનોલોજી છે, એ બધી વસ્તુ તમને સમજ પડી જશે, અને અમુક જગ્યાએ પ્રેક્ટિકલ વસ્તુ સમજાવવાની હશે તો હું તમને પ્રેક્ટિકલ કરીને પણ બતાવીશ। तो बन्ने वस्तु आपणे जोईशुं, अने आ सीरीज जो तमे फॉलो करशो कदाच आना 40 थी लईने 50 वीडियो होई शके छे, तो 50 वीडियो जेवुं थशे, अने आपणे फटाफट लईशुं, डेली 2 કે 3 लेक्चर लईशुं अने फटाफट आ कम्प्यूटर ने पूरुं करीशुं, अने आ सीरीज जोई लेशो, एना पछी आनी ई बुक पण आवी जशे, एने तमे लई लेशो तो तमारुं आनुं रिविजन करवानुं पण एमांथी थई जशे, अने आ सीरीज एक वखत जोई लेशो पछी आ कम्प्यूटरनुं दरेक वस्तुने तमे नजीकथी ओळखी शकशो। ओके, तो शरूआत करीए छे लेक्चर नंबर 1 कम्प्यूटर। एनी अंदर आपणे वात करीशुं कम्प्यूटर नो इतिहास। हवे जो कम्प्यूटर ज्यारे बन्युं हतुं नहीं, ओके, मतलब के आजे तो तमे कम्प्यूटर जोई शको छो, अने ए पण तमने एडवांस फॉर्मनी अंदर कम्प्यूटर जोवा मळे छे। अत्यारे तो आइकोनो आवी गया छे, एना उपर डबल क्लिक करो ए फंक्शन खुली जाए। तो आ बधुं आविष्कार तो पहेला हतो ने, कम्प्यूटरनी शरूआत पहेला पण गणतरी करवामां आवती हती, परंतु एटली बधी फास्ट गणतरी हती नहीं, अथवा तो ए बधा मशीनो हता एटला बधा एडवांस हता नहीं, कहेवाय के तूटक फूटक अवस्थामां हता, कोईक वस्तु खाली सरवाळो बादबाकी ज करी आपती हती, कोईक एवुं हतुं मशीन हतुं जे खाली ने खाली गुणाकार करी आपतुं हतुं। तो एवा मशीनो पण कम्प्यूटर पहेला थई गया, परंतु एटला एडवांस फॉर्मनी अंदर हता नहीं। इवन आजना जे कम्प्यूटर छे ए तो बहु ज एडवांस फॉर्ममां छे। ज्यारे कम्प्यूटरनी शरूआत करी ત્યારે આપણો ખાલી મેઇન ગોલ શું હતો કે ભાઈ ગણતરી છે એને ઝડપી કરવી, બસ આપણો મેઇન ગોલ એ જ હતો કે કમ્પ્યુટર બનાવીને આપણે જે ગણતરી છે એને ઝડપી કરવાની છે। પણ આજે તમે જોઈ લો કમ્પ્યુટરની અંદર ગેમ્સ રમવાય છે, કમ્પ્યુટરની અંદર પેઇન્ટિંગ તમે કરી શકો છો, કમ્પ્યુટરની અંદર બધી વસ્તુ તમે સર્ચ કરીને જોઈ શકો છો, ઇન્ટરનેટનો યુઝ કરી શકો છો, કેટલી બધી ટેકનોલોજી છે એ કમ્પ્યુટરની અંદર આવી ગઈ। પરંતુ આપણો કમ્પ્યુટર બનાવવાનો ધ્યેય હતો જ નહીં સ્ટાર્ટિંગમાં, મતલબ ધ્યેય એ જ હતો કે ભાઈ જે આપણે ગણતરી કરીએ છીએ, કારણ કે મનુષ્યની એક લિમિટ હોય, તો મનુષ્યની લિમિટ છે એ લિમિટની બહાર એ ગણતરી કરી શકે નહીં, તો એના માટે એને મશીનની જરૂર પડે, કમ્પ્યુટરની જરૂર પડે। તો આપણો મેઇન ધ્યેય એ જ હતો કે જે ગણતરી છે એને ઝડપી કરવી। તો આજના લેક્ચરમાં આપણે શું કરીશું, તો કમ્પ્યુટરનો ઇતિહાસ જોઈશું કે ભાઈ કમ્પ્યુટર કઈ રીતના બન્યું, મતલબ કે એના પહેલા પણ કયા કયા સાધનો હતા જેનો ઉપયોગ ગણતરી કરવા માટે થતો હતો, અને પછી કમ્પ્યુટર બન્યું, કોને બનાવ્યું, કઈ રીતના બનાવ્યું, તો એ બધી વસ્તુ આજના લેક્ચરની અંદર આપણે સમજવાની છે। તો શરૂઆત કરીએ છે કમ્પ્યુટર એનો લેક્ચર નંબર 1, જેની અંદર આપણે વાત કરીશું કમ્પ્યુટરનો ઇતિહાસ। ઓકે, સૌથી પહેલા તો આજે કમ્પ્યુટર શબ્દ છે એ ક્યાંથી આવ્યો? ઓકે, આજે આપણે કમ્પ્યુટર શબ્દ સાંભળીએ છે, તો આ શબ્દ ક્યાંથી ઉતરીને આવે છે? તો લેટિન એક શબ્દ હતો, જે શબ્દ હતો કમ્પ્યુટેરા, કમ્પ્યુટેરા, COMPUTERA, કમ્પ્યુટેરા એક શબ્દ હતો જે લેટિન શબ્દ હતો, એમાંથી એક શબ્દ ઉતરીને આવ્યો ટુ કમ્પ્યુટ, ટુ કમ્પ્યુટ, જેનો મતલબ થાય છે ગણતરી કરવી, અને ટુ કમ્પ્યુટ ઉપરથી એક શબ્દ ઉતરીને આવ્યો કમ્પ્યુટર, જેનો મતલબ થાય છે ગણતરી કરનાર મશીન।
तो तमने एग्जाम में पूछाय के आ जे कम्प्यूटर शब्द छे ए कई भाषा उपरथी उतरीने आव्यो छे, तो लेटिन भाषा उपरथी उतरीने आव्यो छे। तो लेटिन शब्द हतो कम्प्यूटेरा, जेना उपरथी शब्द उतरीने आव्यो टू कम्प्यूट, जेनो मतलब थाय छे गणतरी करवी, अने एना उपरथी एक शब्द उतरीने आव्यो कम्प्यूटर, जेनो मतलब थाय छे गणतरी करनार मशीन। कम्प्यूटर नो मुख्य हेतु ए वक्ते एज हतो के झड़पी गणतरी करवी। ओके, ए वक्ते कोई एवुं नतुं विचार्युं के आपणे इंटरनेट सर्व करीशुं, पछी आपणे एनी अंदर गेम्स रमीशुं, पेंटिंग करीशुं। ए वक्ते कोईए एवुं विचार्युं हतुं नहीं के आपणे ए टेक्नोलॉजी सुधी पहोंचीशुं। ए वक्ते मेन ध्येय एज हतो के कम्प्यूटर नो मतलब थाय छे झड़पी गणतरी करवी। ओके, जे गणतरी छे एने स्पीडमां लावी। ओके, चलो तो आ छे कम्प्यूटर नो शब्द नो मीनिंग। ओके, चलो हवे वात करे अबाकस। सौथी पहेलू दुनियानू गणतरी करवानू कोई यंत्र होय तो ए छे अबाकस। अबाकसनी शोध 5000 वर्ष पहेला बेबीलोनिया चाइनानी अंदर करवामां आवी हती। अहींया तमे जोई शको छो, आवू क्यांक ने क्यांक तमे जोयुं हशे, हजु पण जोवा मळे छे। तमे बाल मंदिरमां जाओ अथवा तो KG1 KG2ની અંદર જાઓ તો આ ટાઈપના મશીન હજુ પણ તમને જોવા મળશે। આને અબાકસ કહેવામાં આવે છે। જુદા જુદા સર આનો ઉચ્ચારણ જુદું જુદું કરતા હશે, પરંતુ આપણે આને અબાકસ બોલીશું। સ્પેલિંગ છે ABACUS, અબાકસ। ઓકે, તો અબાકસ તમે જોયું હશે, આવું ને ક્યાંક ને ક્યાંક તો તમે જોયું જ હશે। ઓકે, નાનપણમાં ક્યાંક ને ક્યાંક જોયું હશે, હજુ પણ તમે બાલ મંદિરમાં જાઓ KG1 KG2ની અંદર આવા મશીનો ત્યાં મૂકેલા હશે। તો આ છે દુનિયાનું સૌ પ્રથમ ગણતરી કરવાનું યંત્ર, આ આપણે યાદ રાખીશું। આની શોધ 5000 વર્ષ પહેલા બેબીલોનિયા ચાઇનાની અંદર કરવામાં આવી હતી। અબાકસ લાકડાનું બનેલું હોય છે, જેમાં એક હરોળમાં 10 મણકા તમને જોવા મળશે। ઓકે, આ બધી હરોળ છે। ઓકે, અને એક હરોળમાં તારની અંદર 10 મણકા પરોવેલા હશે, એને ખસેડી ખસેડીને ગણતરી કરવામાં આવે છે। તો કહેવાય છે કે દુનિયાનું આ સૌ પ્રથમ ગણતરી કરવાનું યંત્ર હતું। ઓકે, તો આ રીતના એક લાકડાની ફ્રેમ હોય છે, એની અંદર તાર હોય છે, અને દરેક તારની અંદર 10-10 મણકા અલગ અલગ રંગથી પરોવેલા હોય છે, એને ખસેડી ખસેડીને ગણતરી કરવામાં આવતી હતી। તો આ છે દુનિયાનું સૌ પ્રથમ ગણતરી કરવાનું યંત્ર, અબાકસ। ઓકે, એના પછી સમય વીતતો જાય છે, સમય વીતતો જાય છે, સાલ આવે છે ઈસવીસન 1645। ઈસવીસન 1645માં ફ્રાન્સના વૈજ્ઞાનિક હોય છે, જેમનું નામ હોય છે બ્લેઇઝ પાસ્કલ, જેમના દ્વારા એક પાસ્કલ કેલ્ક્યુલેટર બનાવવામાં આવે છે, જેને પાસ્કલ લાઇન પણ કહેવામાં આવે છે। તો પાસ્કલ લાઇન કો અથવા તો પાસ્કલ કેલ્ક્યુલેટર બંને એક જ છે, અહીંયા તમે જોઈ શકો છો। તો આ ટાઈપનું એક યંત્ર છે, એની શોધ કરે છે પાસ્કલ લાઇન અથવા તો પાસ્કલ કેલ્ક્યુલેટર। શોધ કોણ કરે છે? તો બ્લેઇઝ પાસ્કલ કરે છે। ક્યારે? ઈસવીસન 1645માં। આ મશીનમાં ઇન્ટરલોકિંગ ગિયરનો ઉપયોગ થતો હતો, અને તે માત્ર સરવાળો અને બાદબાકી જ કરી શકતું હતું। ઓકે, આ યંત્ર છે એ માત્ર ને માત્ર સરવાળો અને બાદબાકી જ કરી શકતું હતું, તેથી તેને એડિંગ મશીન પણ કહેવામાં આવે છે। અને યાદ રાખજો, આ દુનિયાનું સૌ પ્રથમ મિકેનિકલ કમ્પ્યુટર છે। જો ઇલેક્ટ્રો મિકેનિકલ કમ્પ્યુટર નથી, આની અંદર કોઈ પાવર આપવાનું નથી। ઓકે, એટલે કે આની અંદર વીજળીનો ઉપયોગ નહોતો થતો, આ જસ્ટ મિકેનિકલ કમ્પ્યુટર છે, એટલે કે આની અંદર ગિયરનો ઉપયોગ થતો હતો, જેની મદદથી સરવાળા અને બાદબાકી થઈ શકતા હતા। તો યાદ રાખજો, આ છે પાસ્કલ લાઇન, જેની શોધ બ્લેઇઝ પાસ્કલ દ્વારા કરવામાં આવી હતી। તમારે આમાંથી જસ્ટ આટલું યાદ રાખવાનું છે કે આ દુનિયાનું સૌ પ્રથમ મિકેનિકલ કમ્પ્યુટર છે, દુનિયાનું સૌ પ્રથમ મિકેનિકલ કમ્પ્યુટર છે, વીજળી વગર ચાલતું હતું, એટલે કે ઇલેક્ટ્રો મિકેનિકલ કમ્પ્યુટર નથી, જસ્ટ મિકેનિકલ કમ્પ્યુટર હતું, જે માત્ર ને માત્ર સરવાળો અને બાદબાકી કરી શકતું હતું। ક્લિયર? ચલો, એના પછી આવે છે મલ્ટીપ્લાયર વ્હીલ। તમે જોઈ શકો છો, આ છે મલ્ટીપ્લાયર વ્હીલ, જેની શોધ ક્યારે થઈ હતી? તો ઈસવીસન 1674માં એક જર્મન વૈજ્ઞાનિક હતા, જેમનું નામ હતું ગોટફ્રીડ લિબનીઝ। ઓકે, ગોટફ્રીડ લિબનીઝ દ્વારા કરવામાં આવી હતી। ક્યારે? ઈસવીસન 1674ની અંદર। પાસ્ક લાઇનમાં સુધારો વધારો કરીને એક યંત્ર બનાવવામાં આવ્યું, જેને મલ્ટીપ્લાયર વ્હીલ કહેવામાં આવે છે। અહીંયા તમે જોઈ શકો છો, તો આ જે પાસ્ક લાઇન છે, આ પાસ્ક લાઇનનું થોડું એડવાન્સ વર્ઝન છે, જે ગોટફ્રીડ લિબનીઝ દ્વારા બનાવવામાં આવ્યું, જેને મલ્ટીપ્લાયર વ્હીલ કહેવામાં આવે છે, જે સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર, વર્ગમૂળ જેવી ગણતરી કરી શકતી હતી। બીજી વસ્તુ કે આની અંદર પણ કોઈ વીજળીનો ઉપયોગ થતો હતો ને, એટલે કે આની અંદર પાવર આપવાની જરૂર હતી નહીં, તો આ પણ એક મિકેનિકલ કમ્પ્યુટર તમે કહી શકો છો। ગોટફ્રીડ લિબનીઝ, જેમને બાઇનરીની શોધ કરી હતી, બાઇનરી એટલે કે 0 અને 1, તો આ પણ એક્ઝામની અંદર પૂછાય કે ભાઈ બાઇનરી એટલે કે 0-1ની શોધ કોને કરી હતી? તો ગોટફ્રીડ લિબનીઝ દ્વારા કરવામાં આવી હતી। મલ્ટીપ્લાયર વ્હીલને સ્ટેપ રેકનર મશીન પણ કહેવામાં આવે છે। ઓકે, સ્ટેપ
રેકનર મશીન પણ કહેવામાં આવે છે. તો આ થઈ ગયું તમારું મલ્ટીપ્લાયર વ્હીલ જેની શોધ કરી હતી ગોટફ્રીડ લીબનીઝ દ્વારા. કહેવાય કે જે પાસ્ક લાઇન હતું આ પાસ્ક લાઇનનું થોડું એડવાન્સ વર્ઝન હતું. પાસ્ક લાઇન માત્ર સરવાળો અને બાદબાકી કરી શકતું હતું, જ્યારે આ મલ્ટીપ્લાયર વ્હીલ છે એ સરવાળો બાદબાકી ગુણાકાર ભાગાકાર અને વર્ગમૂળ જેવી ઓકે ગણતરી પણ કરી શકતું હતું. ક્લિયર? તો આપણે યાદ રાખીશું અને યાદ રાખજો આ ગોટફ્રીડ લીબનીઝ દ્વારા જ 01 એટલે કે જે બાઇનરી નંબર આપણે કહીએ છીએ એની શોધ કરી હતી. ઓકે, એના પછી આવે છે પંચકાળ. હવે આ પંચકાળ શું છે? સૌથી પહેલા તો એની શોધ કોને કરી હતી? તો એની શોધ કરી હતી ઈસવીસન 1880 માં હરમોન હેલાર્થ દ્વારા. ઓકે, હરમોન હેલાર્થ દ્વારા કરવામાં આવી હતી. કમ્પ્યુટરની અંદર ઇનપુટ સાધન તરીકે આનો ઉપયોગ થતો હતો. આ પંચકાળમાં હોલ પાડવામાં આવતા હતા. હરમોન હેલાર્થ જેમને આગળ જતા ટેબ્યુલેટિંગ મશીન પણ બનાવી, જેની વાત આગળ આપણે કરીશું. સૌથી પહેલા તો તમે સમજો કે આજના જમાનામાં ભાઈ કમ્પ્યુટરની અંદર તમે જોશો કે કીબોર્ડ છે, માઉસ છે, જેના દ્વારા આપણે ઇનપુટ આપીએ છીએ. ઓબ્વિયસલી આપણે કંઈક લખવું હોય, કમ્પ્યુટરને ઇનપુટ આપવું હોય તો આપણે કોઈક સાધનની તો જરૂર પડે. જેમ કે આજના જમાનામાં તમે જુઓ કે આપણા જોડે શું છે? કીબોર્ડ છે, જેનાથી આપણે ઇનપુટ આપીએ છીએ. આપણા જોડે માઉસ છે, જેનાથી આપણે ઇનપુટ આપીએ છીએ. પરંતુ પહેલાના જમાનામાં મશીન તો બનાવી દીધું, પણ ઇનપુટ કઈ રીતના આપવાનું? તો ઇનપુટ આપવા માટેનું પહેલું જે સાધન બનાવ્યું એ હતું આ પંચકાળ, જેની અંદર આ રીતના હોલ પાડવામાં આવતા હતા. જો કેટલા બધા પંચકાળ છે, તો એક પંચકાળની અંદર તમે જુઓ કે એ સમજી લો 0110 લખવું હોય તો ત્યાં હોલ પાડી દેવામાં આવતો હતો, અને એ હોલ પાડ્યો એ કમ્પ્યુટર સમજે. ઓકે, જે મશીન છે એ સમજે કે અહીંયા 0 આગળ હોલ છે, તો એનો મતલબ અહીંયા 0 કહેવા માંગે છે. તો આ રીતના કમ્પ્યુટરને ઇનપુટ આપવા માટે આ રીતના પંચકાળની શોધ થઈ. કોને કરી હતી? તો હરમોન હેલાર્થ દ્વારા કરવામાં આવી હતી. ક્યારે? ઈસવીસન 1880 માં. જો અહીંયા જે વૈજ્ઞાનિકોના નામ છે ને એ પુસ્તકોની અંદર અલગ અલગ લખેલા હશે, અલગ અલગ લખેલા એસ્બેટ કે આખું અલગ નહીં હોય, પરંતુ એનું ઉચ્ચારણ અલગ હશે. જેમ કે અહીંયા હરમોન હેલાર્ડ છે, કોઈક જગ્યાએ હાર્મોન પણ લખેલો છે કે હાર્મોન હેલાર્ડ છે. ઓકે, તો પુસ્તકો પ્રમાણે અલગ અલગ થાય છે, એનું ઉચ્ચારણ બધી જગ્યાએ અલગ અલગ લખેલું હશે, પરંતુ નોર્મલી નામ આ રીતના જ હશે. ઓકે, થોડું મતલબ કે કાનો માત્રાનો થોડો ફરક હોઈ શકે છે. ઓકે, તો હરમોન હેલાર્થ નામ હતું વૈજ્ઞાનિકનું. કમ્પ્યુટરમાં ઇનપુટ સાધન તરીકે આનો ઉપયોગ થતો હતો. આ પંચકાળની અંદર હોલ પાડવામાં આવતા હતા, અને જે આ હરમોન હેલાર્ડ છે, આ હરમોન હેલાર્ડ જે આગળ જઈને ટેબ્યુલેટિંગ મશીન બનાવે છે, જેની વાત આગળ આપણે કરીશું. ઓકે, તો આ યાદ રાખજો, પંચકાળ જેનો ઉપયોગ ઇનપુટ સાધન તરીકે થતો હતો. એના પછી નેક્સ્ટ આવે છે નેપિયર્સ બોન્સ. ઓકે, નેપિયર્સ બોન્સ આવે છે. તો નેપિયર્સ બોન્સ તમે જોઈ શકો છો, આ છે નેપિયર્સ બોન્સ, જેની શોધ કોને કરી હતી? તો સ્કોટલેન્ડ ગણિત શાસ્ત્રી હતા, જેમનું નામ હતું જોન નેપિયર. ઓકે, જોન નેપિયર હતું. અહીંયા જે બોન્સ છે આનો શબ્દ યાદ રાખજો, આ બોન્સ જે શબ્દ છે એનો મતલબ શું થાય છે? હાડકા. આપણે બોન કહીએ છીએ, બોન એટલે હાડકા થાય છે. તો બસ એના ઉચ્ચારણ પ્રમાણે જ અહીંયા એ શબ્દ લખવામાં આવે છે. તો નેપિયર્સ છે એ વૈજ્ઞાનિક ઉપરથી લેવામાં આવે છે. આ જે બોન્સ જે શબ્દ છે એની અંદર હાડકાનો ઉપયોગ થતો હતો, એટલા માટે પાછળ બોન્સ લખવામાં આવ્યું. તો અહીંયા બોન્સ લખ્યું છે, જેનો મતલબ કે આપણે નોર્મલી આપણે બોન એટલે આપણે શું બોલતા હોઈએ છીએ? હાડકા બોલતા હોઈએ છીએ. તો એ શબ્દો અહીંયા મૂકવામાં આવ્યો છે. તો શોધ કોને કરી હતી? તો સ્કોટલેન્ડના ગણિત શાસ્ત્રી હતા, જોન નેપિયર દ્વારા કરવામાં આવી હતી. આ મશીનમાં હાડકામાંથી બનાવેલ પટ્ટીનો ઉપયોગ થતો હતો, જે દરેક પટ્ટીને ચાર બાજુ હતી. તમે જોઈ શકો છો કે આ બધી પટ્ટીઓ તમે દેખાય છે, આ દવી પટ્ટીઓ તમે જોઈ શકો છો, અને આ દરેક પટ્ટી છે એને ચાર બાજુ હતું. ચાર બાજુ એટલે કે આને તમે ઉખાડો તો ચારે બાજુ કંઈક આંકડા લખેલા હતા. ઓકે, ચારે બાજુ કંઈક આંકડા લખેલા હતા, અને આ જે પટ્ટીઓ છે, આ જે પટ્ટીઓ છે એની અંદર આ શેની બનેલી છે? તો હાડકાની બનેલી છે. શેની બનેલી છે? હાડકાની બનેલી છે. તો યાદ રાખજો, તો આ મશીનમાં હાડકામાંથી બનાવેલ પટ્ટીનો ઉપયોગ થતો હતો, જે દરેક પટ્ટીને ચાર બાજુ હતો. આ મશીનનો ઉપયોગ ગુણાકાર માટે થતો હતો. ઓકે, આ મશીન માત્ર ને માત્ર ગુણાકાર માટે બનાવવામાં આવ્યું હતું. આ મશીન ઉપર 0 થી લઈને 9 સુધીના, જેને આપણે ડેસિમલ કહીએ છીએ, આ અંકો અંકન કરેલું હતું. અહીંયા તમે જોઈ શકો છો 0 થી લઈને 9 સુધીના અંકો છે એ અંકિત કરેલા છે. 0 થી લઈને 9 સુધીના, જેને ડેસિમલ નંબર કહીએ છીએ. ઓકે, ડેસિમલ. જો બાઇનરી નંબર એટલે શું? 01, એને આપણે બાઇનરી કહીએ છીએ. ડેસિમલનો મતલબ શું થાય? 0 થી 9, જેને ડેસિમલ નંબર કહીએ છીએ. એના પછી હેક્ઝા ડેસિમલ આવે, તો એ આગળ આપણે જોઈશું. ભાઈ 0 થી 9 આવે, 9 પછી 10 ના લખાય, પછી ABCD લખાય, તો એ આપણે આગળ જોઈશું. ભાઈ ડેસિમલ શું છે, હેક્ઝા ડેસિમલ શું છે, એ પછી આગળ વાત છે. પરંતુ આની અંદર 0 થી લઈને 9 અંકો છે એ અંકિત કરેલા હતા. તો યાદ રાખજો, આ છે નેપિયર્સ બોન્સ. તો તમને એક્ઝામની અંદર પૂછાય કે નીચેનામાંથી કયા સાધનની અંદર
હાડકાનો ઉપયોગ થતો હતો તો આન્સર શું આવશે નેપિયર્સ બોન્સ આવશે તો એ રીતના યાદ રાખી લો કે ભાઈ બોન્સ શબ્દ છે એટલે કે એની અંદર બોન આવે છે બોનનો મતલબ થાય હાડકા ઓકે તો એ રીતના તમે યાદ રાખી શકો છો અને યાદ રાખજો એની અંદર ડેસિમલ એટલે કે 0 થી લઈને 9 સુધીના અંકોનો ઉપયોગ થતો હતો અને આ જે મશીન છે એ માત્ર ને માત્ર ગુણાકાર માટે બનાવવામાં આવ્યો હતો એના પછી આવે છે સ્લાઇડ રૂલ સ્લાઇડ રૂલ હવે નામથી જ ખબર પડી જાય જો સ્લાઇડ નો મતલબ શું થાય આપણે ફૂટપટ્ટી કરીએ છીએ કે નહીં સ્લાઇડ ઓકે તો સ્લાઇડર આપણે બોલીએ છીએ સ્લાઇડ બોલીએ છીએ તો એ ફૂટપટ્ટીની વાત થઈ રહી છે તો આની શોધની વાત કરીએ તો ઈસવીસન 1620 માં અંગ્રેજ ગણિતશાસ્ત્રી હતા વિલિયમ ઓટ્રીડ ઓકે વિલિયમ ઓટ્રીડ એમના દ્વારા આ સ્લાઇડ રૂલની શોધ કરવામાં આવી હતી ઈસવીસન 1620 માં સ્લાઇડર રૂલ અથવા તો સ્લાઇડ રૂલમાં બે ફૂટપટ્ટીનો ઉપયોગ થતો હતો જેમાં એક પટ્ટી બીજી પટ્ટી ઉપર સરકાવી શકાય એ રીતના એની ગોઠવણી કરવામાં આવી હતી પટ્ટી ઉપર અંકો છે એ લખેલા હતા પટ્ટીને સરકાવીને ગુણાકાર ભાગાકાર જેવી ગણતરી કરવામાં આવતી હતી તો એક સિમ્પલ એક સાધન બનાવ્યું હતું કોને તો વિલિયમ ઓટ્રીડે એમાં બે ફૂટપટ્ટી હતી તમે એ જોઈ શકો છો એક અને બે બે ફૂટપટ્ટી હતી જેની અંદર અંકો બધા અંકિત કરેલા હતા તમે જોઈ શકો છો અંકો અંકિત કરેલા હતા જેમાં એક પટ્ટી બીજી પટ્ટી ઉપર સરકાવી શકાય એ રીતના એની ગોઠવણી કરવામાં આવી હતી અને પટ્ટીને સરકાવીને ગુણાકાર ભાગાકાર જેવી સાદી ગણતરી છે એ કરી શકાતી હતી તો આ એક સરસ મજાનું સાધન છે એ બનાવ્યું હતું કોને વિલિયમ ઓટ્રીડે શું નામ છે સ્લાઇડ રૂલ ઓકે ચલો એના પછી નેક્સ્ટ આવે છે એનાલિટિક એન્જિન અથવા તો ડિફરન્સ એન્જિન હવે જુઓ અહીંયાથી આપણે જે કમ્પ્યુટરની જે જર્ની છે એ સ્ટાર્ટ થાય છે એટલે કે અહીંયા આવે છે પેલા જે વ્યક્તિ આવિષ્કાર વ્યક્તિ જેમનું નામ છે ચાર્લ્સ બેબેજ જેમને કમ્પ્યુટરના પિતા કહેવામાં આવે છે કમ્પ્યુટર જગતના પિતા કહેવામાં આવે છે તો આ કમ્પ્યુટર જગતના પિતા એમનું નામ અહીંયા તમને જોવા મળશે તો સૌથી પહેલા તો આ મશીનની વાત કરીએ તો આ મશીન કોના દ્વારા બનાવવામાં આવ્યું હતું અને આ મશીન શું છે એ સમજો તો ઈસવીસન 1801 માં જોસેફ મેરી દ્વારા સ્વયં સંચાલિત કપડાં સીવવાનું મશીન બનાવાયું જેમાં ગટ્ટુની પ્લેટમાં હોલ પાડીને કાપડની સિલાઈને નિયંત્રિત કરવામાં આવતી હતી તો અહીંયા તમે જોઈ શકો છો તો આ જોસેફ મેરી દ્વારા સિલાઈ કરવાની એક મશીન બનાવવામાં આવી છે જેની અંદર તમે જોઈ શકો છો કે પંચકાર્ડ જેવી અહીંયા ઇનપુટ દ્વારા મતલબ કે આ મશીન જે છે એને પંચકાર્ડથી ઇનપુટ આપવામાં આવતું હતું તમે જોઈ શકો છો પંચકાર્ડ જેવું તમને દેખાય છે યસ અને આ સ્વયં સંચાલિત હતું તો એવું પહેલું એક મશીન બનાવ્યું હતું કોને ઈસવીસન 1801 માં જોસેફ મેરી દ્વારા કોને બનાવ્યું હતું જોસેફ મેરીએ બનાવ્યું હતું તો ઈસવીસન 1801 માં જોસેફ મેરી દ્વારા સ્વયં સંચાલિત એટલે કે જાતે ચાલતું હતું એની અંદર માણસની જરૂર હતી નહીં તો સ્વયં સંચાલિત કપડા સીવાનું મશીન બનાવ્યું જેમાં ગટ્ટુની પ્લેટમાં હોલ પાડીને આ ગટ્ટુની પ્લેટ છે એની અંદર હોલ પાડીને કાપડની સિલાઈને નિયંત્રિત કરવામાં આવતું હતું જે રીતના આપણે ઇનપુટ આપીને નિયંત્રિત કરીએ છીએ એ જ રીતના આ ગટ્ટુની પ્લેટ ઉપર કાણા પાડવામાં આવે છે અને એનાથી આ જે મશીન છે એને સંચાલિત કરવામાં આવતું હતું એના પછી સમય વીતતો જાય છે એના પછી વર્ષ આવે છે ઈસવીસન 1820 અને ઈસવીસન 1820 માં એક અંગ્રેજ આવિષ્યકાર એટલા માટે અહીંયા બોલવામાં આવે છે કારણ કે એમનું જે મિકેનિઝમ છે એને ઉપયોગ કરીને આપણે પ્રથમ કમ્પ્યુટર બનાવ્યું હતું તો ઈસવીસન 1820 માં એક અંગ્રેજ આવિષ્યકાર ચાર્લ્સ બેબેજે પહેલા ડિફરન્સ એન્જિન અને પછી એનાલિટિક એન્જિન બનાવ્યું પહેલા ડિફરન્સ એન્જિન બનાવ્યું અને એ સિદ્ધાંત ઉપર થોડું આગળ કામ કરીને શું બનાવ્યું એનાલિટિક એન્જિન બનાવ્યું જે તમે અહીંયા જોઈ શકો છો આ છે એનાલિટિક એન્જિન હવે જુઓ ચાર્લ્સ બેબેજે પણ જે એનો મિકેનિઝમ છે ઓકે સૌથી પહેલા એનો જે સિદ્ધાંત છે એ અહીંયાથી લીધો હતો એટલે કે જોસેફ મેરી દ્વારા જે મશીન બનાવવામાં આવ્યું હતું એનો થોડો સિદ્ધાંત ઉપયોગ કરીને એમને સૌથી પહેલા ડિફરન્સ એન્જિન બનાવ્યું અને એના પછી એનાલિટિક એન્જિન બનાવ્યું જેમાં ગણતરી કરવા માટે એરિથમેટિક યુનિટ પણ હતું અને પરિણામને સંગ્રહ કરવાની પણ રચના હતી ઓકે અત્યારે તમે સીપીયુ જોવો છો તો સીપીયુ 3 વસ્તુનું બનેલું છે એક એરિથમેટિક લોજિક યુનિટ એના પછી આવશે મેમરી યુનિટ અને એના પછી આવશે કંટ્રોલ યુનિટ તો આ 3 ભેગું થાય ત્યારે શું બને છે સીપીયુ બને છે કારણ કે જે પણ આપણે આન્સર મળી જાય છે પરિણામ મળી જાય છે એને ક્યાંક તો સ્ટોર કરવો પડે તો એના માટે મેમરી યુનિટ જોઈએ કંટ્રોલ યુનિટ પણ જોઈએ અને ઓબ્વિયસલી એરિથમેટિક લોજિક યુનિટ એટલે કે ગણતરી કરવા માટેનું પણ અલગથી યુનિટ જોઈએ તો જે એરિથમેટિક યુનિટ છે એ આ જે એનાલિટિક એન્જિન બનાવ્યું એની અંદર હતું સાથે સાથે પરિણામને સંગ્રહ કરવા માટેની પણ રચના આની અંદર હતી અને ચાર્લ્સ બેબેજના આ કોન્સેપ્ટનો ઉપયોગ કરીને
प्रथम प्रोटोटाइप कम्प्यूटर बनावामां आव्युं अने आज कारणथी चार्ल्स बेबेजने कम्प्यूटरना पिता कहेवामां आवे छे। तो एमने जे आ एनालिटिक एंजीन बनाव्युं तो आनो सिद्धांतनो उपयोग करीने आना कॉन्सेप्टनो उपयोग करीने प्रथम प्रोटोटाइप कम्प्यूटर बनावामां आव्युं अने एटला ज माटे चार्ल्स बेबेजने कम्प्यूटरना पिता कहेवामां आवे छे। અત્યારના કમ્પ્યુટરમાં પણ એનાલિટિક સિદ્ધાંતનો ઉપયોગ થાય છે। એનાલિટિક સિદ્ધાંતની અંદર આ જ વસ્તુ હતું, પહેલા ઇનપુટ આપવામાં આવશે, એના પછી પ્રોસેસ થશે અને પછી તમને છેલ્લે આઉટપુટ મળશે। તો અત્યારના કમ્પ્યુટરની અંદર પણ આ એનાલિટિક સિદ્ધાંતનો ઉપયોગ કરવામાં આવે છે, ઇનપુટ પ્રોસેસ અને આઉટપુટ। ઓકે, અત્યારે પણ તમે જુઓ કે આ રીતના પ્રોસેસ કરવામાં આવે છે। તો આ હતું એનાલિટિક એન્જિન અથવા તો ડિફરન્સ એન્જિન, ઓકે, જેની શોધ કોને કરી હતી તો ચાર્લ્સ બેબેજે કરી હતી અને એમના આ એનાલિટિક મશીનનો ઉપયોગ કરીને પ્રથમ પ્રોટોટાઇપ કમ્પ્યુટર બનાવવામાં આવ્યું અને એટલા જ માટે આપણે ચાર્લ્સ બેબેજને કમ્પ્યુટર જગતના પિતા કહીએ છીએ। ઓકે, એના પછી વાત કરીએ પ્રથમ કમ્પ્યુટર પ્રોગ્રામ। હવે સિમ્પલ વસ્તુ છે કે ભાઈ કમ્પ્યુટર બનાવી દીધું, હવે કમ્પ્યુટરની અંદર ઓબ્વિયસલી ક્યાંક ને ક્યાંક પ્રોગ્રામ તો નાખવા જ પડશે, કંઈક ના કંઈક પ્રોગ્રામ તો નાખવા જ પડશે, ભલે એ 01 ની અંદર હોય અથવા તો એક્ઝામ્પલ તરીકે કોઈ પણ। અત્યારે તમે જો સી, સી પ્લસ પ્લસ, જાવા, એડવાન્સ લેવલે કેટલી બધી લેંગ્વેજો આવી ગઈ છે, તો સૌથી પહેલા આ ટાઈપનું કમ્પ્યુટર બની ગયું, હવે એની અંદર કંઈક ના કંઈક તો પ્રોગ્રામ નાખવો જ પડશે। તો સૌથી પહેલા તો મશીન લેંગ્વેજનો ઉપયોગ થતો, એટલે કે બાઇનરી લેંગ્વેજ, એટલે કે 0101 નો ઉપયોગ થતો હતો। ચલો, આપણને એ પણ ખબર પડી કે ભાઈ એનાલિટિક એન્જિન છે, તો એનાલિટિક એન્જિન ની અંદર આપણે 0101 એટલે કે બાઇનરી નંબર થી આપણે ઇનપુટ આપવાનું છે। તો ઇનપુટ આપવા માટે કયા સાધનનો ઉપયોગ થશે, તો ઓલરેડી આગળ આપણે એક સાધન જોઈ ગયા હતા, પંચકાર્ડ, યસ કે નો? તો પંચકાર્ડ દ્વારા આપણે શું કરીશું, તો પંચકાર્ડ દ્વારા આપણે 0101 ઇનપુટ આપીશું અને આ રીતના પંચકાર્ડનો ઉપયોગ કરીને એનાલિટિક જે એન્જિન હતું અથવા તો એનાલિટિક જે મશીન હતું જે ચાર્લ્સ બેબેજ દ્વારા બનાવવામાં આવ્યું હતું એની અંદર પંચકાર્ડનો ઉપયોગ કરીને ઇનપુટ આપવામાં આવ્યું અને પ્રથમ પ્રોગ્રામ બનાવવામાં આવ્યો અને પ્રથમ પ્રોગ્રામ કોને બનાવ્યો હતો, તો લેડી અગસ્ટા અડા દ્વારા બનાવવામાં આવ્યો હતો, જે ચાર્લ્સ બેબેજના જ સ્ટુડન્ટ હતા। ઓકે, આ ચાર્લ્સ બેબેજ છે, એમના સ્ટુડન્ટ હતા લેડી અગસ્ટા અડા અને એમના દ્વારા સૌ પ્રથમ કમ્પ્યુટર પ્રોગ્રામ બનાવવામાં આવ્યો હતો। તો લેડી અગસ્ટા અડા જે ચાર્લ્સ બેબેજના જ વિદ્યાર્થી હતા, જેમને એનાલિટિક એન્જિનમાં પ્રથમ પ્રોગ્રામ બનાવ્યો હતો, એમને શું કર્યું હતું, જો એમના જોડે મશીન હતું, એનાલિટિક એન્જિન એટલે કે કમ્પ્યુટર છે મારા જોડે, પછી એમને ઇનપુટ આપવાનું હતું, તો ઇનપુટ આપવા માટે આગળ આપણે એક મશીન જોઈ ગયા હતા પંચકાર્ડ, તો એમણે પંચકાર્ડનો ઉપયોગ કર્યો ઇનપુટ આપવા માટે અને લેંગ્વેજ કઈ હતી, 0101 એટલે કે બાઇનરી લેંગ્વેજ, આગળ આપણે જોઈ ગયા કે એની પણ શોધ થઈ ગઈ હતી। તો આ રીતના એમણે શું બનાવ્યું, સૌથી પહેલો કમ્પ્યુટર પ્રોગ્રામ બનાવ્યો। તો એક્ઝામ ની અંદર પૂછાય કે દુનિયાનો સૌ પ્રથમ કમ્પ્યુટર પ્રોગ્રામ કોને બનાવ્યો હતો, તો લેડી અગસ્ટા અડા દ્વારા બનાવવામાં આવ્યો હતો, જે ચાર્લ્સ બેબેજના જ વિદ્યાર્થી હતા। ક્લિયર? ચલો, એના પછી વાત કરીએ ટેબ્યુલેટિંગ મશીન। હવે આગળ જે આપણે પંચકાર્ડ જોઈ ગયા હતા ને, એ પંચકાર્ડના શોધક કોણ હતા, તો હાર્મન હેલર્ડ હતા। કોણ હતા? હાર્મન હેલર્ડ હતા, જે યુએસએ થી બિલોંગ કરતા હતા, જેમને પંચકાર્ડ બનાવ્યું હતું અને એમને જ આગળ જતા ટેબ્યુલેટિંગ મશીન પણ બનાવ્યું। એ તમે જોઈ શકો છો, આ છે ટેબ્યુલેટિંગ મશીન અને આ એટલા માટે ઇમ્પોર્ટન્ટ છે કારણ કે આ પહેલું એવું ઇલેક્ટ્રો મિકેનિકલ મશીન છે, એટલે કે આની અંદર વીજળીનો ઉપયોગ થતો હતો। તેવું પૂછાય કે ગણતરી કરવા માટેનું, ઓકે, ગણતરી કરવા માટેનું સૌથી પહેલું મશીન કયું હતું, તો આન્સર શું આવશે, ટેબ્યુલેટિંગ મશીન આવશે, જેની અંદર ઇલેક્ટ્રો મિકેનિકલ મશીન હતું, એટલે કે આની અંદર વીજળીથી, ઓકે, આ ચાલતું હતું, એટલે કે સૌથી પહેલા ઇલેક્ટ્રિક મશીનનો ઉપયોગ થયો હતો। જે એનાલિટિક એન્જિન હતું એની અંદર પણ કોઈ જાતનું ઇલેક્ટ્રિસિટીનો ઉપયોગ થતો હતો નહીં। તો હાર્મન હેલર્ડ દ્વારા પ્રથમ વીજળીથી ચાલતા એક યંત્રની શોધ કરી, જેને ટેબ્યુલેટિંગ મશીન કહેવામાં આવે છે। ઇનપુટ આપવા માટે શેનો ઉપયોગ થતો હતો, તો યાદ રાખજો પંચકાર્ડનો ઉપયોગ થતો હતો। ટેબ્યુલેટિંગ મશીન એ સૌ પ્રથમ ઇલેક્ટ્રો મિકેનિકલ મશીન છે, યાદ રાખીશું। આ મશીન દ્વારા યુએસએની આશરે 6 કરોડની વસ્તીની ગણતરી કરવામાં આવી હતી અને એના પછી ડેટા સંગ્રહ કરવા માટે એક કંપનીનું નિર્માણ થયું જેનું નામ છે આઈબીએમ અને આઈબીએમનું ફૂલ ફોર્મ ઘણી વખત એક્ઝામની અંદર પૂછાયેલું છે અને આઈબીએમનું ફૂલ ફોર્મ થશે ઇન્ટરનેશનલ બિઝનેસ મશીન્સ। શું થશે? ઇન્ટરનેશનલ બિઝનેસ મશીન, આ યાદ રાખી લેજો, આ એક્ઝામની અંદર ઘણી વખત પૂછાઈ ગયું છે કે આઈબીએમનું ફૂલ ફોર્મ શું થાય, ઇન્ટરનેશનલ બિઝનેસ મશીન, અને આ કંપનીની સ્થાપના કેમ કરવામાં આવી હતી, કારણ કે કમ્પ્યુટરની અંદર ડેટાને સંગ્રહ કરવા માટેની જે મિકેનિઝમ છે એ બનાવવા માટે। ઓકે, અત્યારે તમે જુઓ કે આઈબીએમ છે, આઈબીએમની ચિપ તમને વધારે જોવા મળતી હશે કમ્પ્યુટરની અંદર,
तो आईबीएम कंपनी नु निर्माण ज एटला माटे थयुं हतुं के भाई डेटा नो संग्रह करवा माटेनी पद्धति ए विकास करे कंईक ना कंईक चीप अने कंईक ना कंईक इनोवेटिव करती रहे। तो आईबीएम जेनुं फुल फॉर्म छे इंटरनेशनल बिजनेस मशीन्स, ओके याद राखीशुं। ओके हवे आ साथे आपणो आ पहेलुं चेप्टर छे ए तो अहींया पूरुं थाय छे। हवे आपणे दरेक चेप्टर ना अंतमां ए चेप्टर माथी ए टॉपिक माथी कया कया क्वेश्चनो भूतकाळनी अंदर एक्जाम नी अंदर पूछायेला छे ए पण आपणे रिवाइज करी लेशुं, जेनाथी आपणने आइडिया आवी जाय के आ टॉपिक माथी केवा केवा क्वेश्चनो पूछाय छे। जेम के आजना टॉपिक माथी सात क्वेश्चनो छे जे अगाउनी एक्जाम मां पूछायेला छे, तो ए आपणे जोई लईए कया कया छे। जेम के कम्प्यूटर शब्द छे ए कई भाषा उपरथी उतरीने आव्यो छे, तो लेटिन भाषा उपरथी उतरीने आव्यो छे। सादी गणतरी करवानो प्रथम यंत्र क्यूँ हतुं, तो अबाकस हतुं। एना पछी सौ प्रथम मिकेनिकल कम्प्यूटर क्यूँ हतुं, तो पास्कलाइन हतुं, याद राखीशुं। सौ प्रथम मिकेनिकल कम्प्यूटर, पछी सौ प्रथम इलेक्ट्रो मिकेनिकल मशीन क्यूँ हतुं, तो याद राखजो टेब्युलेटिंग मशीन हतुं। पछी कम्प्यूटर ना पिता अथवा तो कम्प्यूटर जगत ना पिता कोने गणवामां आवे छे, तो चार्ल्स बेबेज ने गणवामां आवे छे। सौ प्रथम कम्प्यूटर प्रोग्राम लखनार ओके व्यक्ति कोण हता, तो लेडी अगस्टा अडा था। कौन था? लेडी अगस्टा अडा, जे चार्ल्स बेबेज ना विद्यार्थी था। अने आईबीएम नु पूरु नाम शू छे, तो इंटरनेशनल बिजनेस मशीन छे। शू छे? इंटरनेशनल बिजनेस मशीन। तो आ टॉपिक माथी आ टाइप ना क्वेश्चनो भूतकाळ नी अंदर बनेला छे, जे तमारे खास ध्यान मां राखवाना छे। तो आ साथे आपणुं प्रथम चेप्टर ओके कम्प्यूटर नो इतिहास अहींया पूरु थाय छे। હવે નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે કમ્પ્યુટરની પેઢીની વાત કરીશું અને સારી રીતના વન બાય વન આપણે કમ્પ્યુટરની પેઢીને સમજીશું। તો આ સાથે આપણો આજનો વિડીયો અહીંયા પૂરો થાય છે। તમારા માઇન્ડમાં આ ટોપિકને લઈને કંઈ પણ ડાઉટ હોય તો નીચે કોમેન્ટ કરજો, હું એનો આન્સર જરૂર આપીશ। તો આ સાથે આપણો આજનો વિડીયો અહીંયા પૂરો થાય છે। જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દો, મિત્રો સાથે શેર કરી દો। જો તમે આ ચેનલ ઉપર પહેલી વખત આવી ગયા હોય તો આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં બેલ આઇકન હશે એને પણ દબાવી દેજો, જેથી કોઈ આવા મહત્વપૂર્ણ વિડીયો હું મૂકું તો તમને નોટિફિકેશન મળે અને તમારો કોઈ પણ વિડીયો મિસ ના થાય। તો મળીશું નેક્સ્ટ લેક્ચરમાં। બાય, ઓલ ધ બેસ્ટ, જય હિન્દ, જય ભારત।